हेलो दोस्तों, राधे कृष्णा, राधे राधे राधे। बहुत देखे છે તારે કઈ કેવું છે? વાવાઝોડું આવવાનું છે, કઈ કેવું છે? આવે છે હું તો વેચે ઓનલી. આ જો વાવાઝોડું આવી ગયું છે. કેવું છે કઈ બીજું? આપણે શું લાગ્યું? ઓ જીવ વાવાઝોડું આવી ગયું છે. જો આવી ગયું વાવાઝોડું. આમાંથી બધા ટાંક્યા જા તું, ટાંક્યા. પવન બહુ બધો છે. કલાકની સ્પીડમાં છે અંદાજે. કેવું તારે? 90 હશે 90. એવું નહીં હોય. 80 ની 70 ની આજુબાજુ હે. જોગિંગ કરો. અરે વિરલ નારિયેલ પેસ. હા આજે છે ને આમાં કુંજો ને. હા ક્યાં દેવું તારે? હા જો વાવાઝોડાની અસર થવા માંડી છે ધીરે ધીરે વાવાઝોડાની. આ તો ઉતારી લે ને તો ટ્રાય મારજો એ છે. હા જો કેરી, જો આ કેરી બધી કાઢી નાખી. જો આ કેરી કાઢી નાખી. આ બધી ખરી ભરી જાય. બાપા એ કઈ ધંધો જ ના કરાય. ના ના, આ ધંધો જ ના કરાય. હાલો ઈ જોઈ લઈએ. ઈ આંબામાં કેરી નથી છે પણ એટલી બધી નથી. હા તોડી લે. ના ના આપણે કાચી છે, તોડી લે. છોટા કેરી છે. જો આપણે હાલ થોડું પાણી હોય તો ચાલી એની શક્તિ પૂરી થઈ ગઈ. શક્તિમાન નારિયેળ પાણી જિંદાબાદ. અત્યાર સુધી નારિયેળ રેડા, હવે નારિયેળ પાણી પીવાનું. દેશી ગ્લાસમાં દેશી નારિયેળ પાણી. એને લોટો કહેવાય. હા કરસી લોટો. હા તો ચાલો તમે પણ નારિયેળ પાણી પીવા. જો આ પીડી કેની નવી સ્ટાઇલ. દેવ એકવાર હાય કહી દે તો. હાય. ઓકે નારિયેળ પીણી. ઓ જો બે આવી ગયા. સક્સેસ તો થાય છે થોડું. હવે હિતુ કાલીએ છે લઈ લીધું ને હવે જોઈએ એનામાં કેટલી શક્તિ છે.
ખેંચ આવ્યું એક આવ્યું એમ તો છે હો તાકાત